નમસ્કાર મિત્રો, શ્રી કૃપાલુ શૈક્ષણિક સંકુલ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આવા જ એજ્યુકેશનલ વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્ર એમાં અગાઉ આપણે ચર્ચા કરી કુલમના નિયમનું સદિશ સ્વરૂપ અને કુલમનો નિયમ એ પણ ભણ્યા। આ બધી ઘટના માત્ર આ બંને નિયમ અથવા બંને વાતો બે વિદ્યુત ભારો માટે જ બળની વાત હતી। એટલે કે બે વિદ્યુત ભારો વચ્ચે કેટલું બળ લાગે તો કે બંને વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં। પણ ઘણા બધા વીજભાર હોય તો આપણી પાસે ઘણા બધા વીજભાર હોય તો એમની વચ્ચે કેટલું બળ લાગે એના માટેની ચર્ચા આવે। નેક્સ્ટ પોઈન્ટ, ઘણા બધા વિદ્યુત ભાર હોય તો એની વચ્ચે બળ કેવું લાગે। ઘણા બધામાં આપણે ધારણા કરીએ બે કરતાં વધારે, ધારો કે 3 વિદ્યુત ભાર છે, ધારો કે Q1, Q2, Q3 ત્રણ વિદ્યુત ભારોના સ્થાન સદિશો અનુક્રમે। હવે આપણે વધારે વીજભારોની પણ વાત કરશું અને સદિશના સ્વરૂપમાં જ વાત કરશું। એના સ્થાન સદિશો અનુક્રમે R1 સદિશ, R2 સદિશ અને R3 સદિશ હોય તો એની ગોઠવણી આપણે આકૃતિ મુજબ ટેક્સ્ટબુક મુજબ આ પ્રમાણે જોઈએ તો સ્થાન સદિશ હંમેશા આપણે દોરીએ ઉગમ બિંદુથી। ધારો કે પહેલાનું સ્થાન સદિશ R1, બીજાનું સ્થાન સદિશ R2 અને ત્રીજાનું સ્થાન સદિશ R3 હોય તો આ ઘણા બધા વીજભારોમાં બળ કેમ ગણવું તો આમાં સિલેક્શન કરવાનું કોઈ એક વીજભારનું। ધારો કે આપણે સવાલ કરીએ કે આ 3 વીજભારમાં કોના પર બળ ગણવું, પહેલા પર કે બીજા પર કે ત્રીજા પર। ધારો કે પહેલા પર બળ ગણવું તો પહેલાને જ પ્રશ્ન પૂછીએ, ભાઈ તારી પર કોણ બળ લગાડે તો કે બીજો અને ત્રીજો। ત્રણ વીજભાર સજાતી હશે એટલે સ્વાભાવિક છે અપાકર્ષી બળ હશે, ધન વચ્ચે અપાકર્ષણ, એટલે કે પહેલા પર બીજો લગાડે કેવું અપાકર્ષી। આપણે કહેવાનું કામ અહીંયા નથી પણ આપણે મગજમાં રાખશું। ત્રીજો બળ લગાડે કેવું અપાકર્ષી તો ત્રીજો પહેલાને અપાકર્ષી બળ લગાડશે। તો આમ કુલ 3 વીજભારો વચ્ચે બળ લાગે, એવું થયું પરસ્પર બળ। પણ કોના પર એ સિલેક્શન કર્યું તો આપણે કીધું પહેલા પર। તો સિમ્પલ વાત, આ ઘણા બધા વીજભારોના તંત્રમાં એક જ વાત યાદ રાખો, કોઈ પણ વીજભાર પર લાગતું બળ કોઈ એક વીજભાર પર લાગતું બળ ગણવું હોય તો એકદમ નાની વાત યાદ રાખો, દરેક વીજભારો વડે લાગતા બળનું બાકીના દરેક વીજભારો વડે લાગતા બળનો અથવા બળોનો સદિશ સરવાળો। આ સિમ્પલ વાત યાદ રાખી લો। જોઈએ કઈ રીતે, કોઈ પણ એક વીજભાર સિલેક્શન કર્યું એટલે 1 પર કોણ કોણ બળ લગાડે તો કે 2, બીજું તો કે 3। તો 1 પર 2 અને 3 વડે લાગતા બળોનો સદિશ સરવાળો એટલે કે 1 પરનું બળ, કોઈ એક વીજભાર પરનું બળ એટલે બાકીના દરેક વીજભારોના વડે લાગતા બળનો કયો સરવાળો, સદિશ સરવાળો। તો આપણે તો જાણીએ છીએ, સપોઝ એમાં સિલેક્શન કરીએ તો કે Q1 પર Q2 વડે લાગતું બળ લાગતું વિદ્યુત બળ અથવા કુલંબિક બળ જે કેવું હોય તે। ટૂંકમાં બે વીજભારો વચ્ચે લાગતું બળ તો હંમેશા કુલમના નિયમથી ગણી શકીએ। એટલે Q1 પર Q2 વડે એટલે આપણે દર્શાવવાની રીત આ થઈ, F12 is equal to 1/4πε0 અથવા K। શૂન્યાવકાશમાં જ આ ચર્ચા ચાલે, આ બધી ચર્ચા શૂન્યાવકાશ માટે છે, અવકાશમાં એટલે શૂન્યાવકાશ માટે હોય તો એની પરમિટિવિટી આપણે ε0 1/4πε0 બંને વિદ્યુત ભારોનો ગુણાકાર એટલે Q1 Q2 અપોન બંને વિદ્યુત ભારો વચ્ચેનું અંતર એટલે R12 નો સ્ક્વેર ઇન્ટુ R12 કેરેટ। આ આપણે ભણેલા છે બે વીજભારો માટે। હવે સવાલ આવ્યો R12 એટલે તો કે 2 થી 1 પરનો સદિશ
2 થી 1 પરનો સદિશ એટલે R12 આનું મૂલ્ય લે એટલે R12 નો માનાંક, એની દિશામાંનો એકમ સદિશ એટલે જ R12 કેરેટ. આ ખરેખર R12 સદિશ થયું. F12 ની દિશા કેમ હોય? 1 પર 2 વડે તો બંને વચ્ચે અપાકર્ષી થાય એટલે બળની દિશા આ તરફ જાય, તો આપણી F12 ની દિશા થઈ. એવી જ રીતે બીજું કોના વડે લાગે તો કે Q3 વડે. કોના પર? તો કે Q1 પર. તો Q1 પર Q3 વડે લાગતું વિદ્યુત બળ અથવા કુલંબિક બળ જે લખવું હોય તે. કેમ કે બે વિદ્યુત ભારોની ચર્ચા ચાલતી હોય તેમાં આપણે કુલમનો નિયમ એપ્લાઈડ કરીએ. તો એના માટે દર્શાવવાની રીત તો કે F13 આ સદિશ સ્વરૂપ હશે ભાઈ. F13 ઇઝ ઇક્વલ ટુ 1/4πε0 બંને વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં. અહીંયા બંને વિદ્યુત ભાર Q1 અને Q3 અને બંને વચ્ચેનું અંતર તો કે R13 વડે દર્શાવીએ, R13 નો સ્ક્વેર, અને એની દિશામાંનો એકમ સદિશ એટલે R13 કેરેટ. આ બધી તો આપણને ખ્યાલ છે કુલમના નિયમના સદિશ સ્વરૂપ પરથી. હવે ચર્ચા કરીએ R13. તો કે 3 થી 1 પરનો સદિશ R13 થયો આપણું. એના બળની દિશા તો કે 3 થી 1 ને અપાકર્ષી લગાડે એટલે બળની દિશા ખરેખર આ તરફ જાય. આપણા માટે F13 દિશા થઈ. એટલે 2 પર 1 વડે તો એની દિશા આમ થઈ, સોરી 1 પર 2 વડે તો એની દિશા આમ થઈ, અને 1 પર 3 વડે તો એની દિશા આમ થઈ. તો આ બેનું રિઝલ્ટ ફોર્સ ક્યાં મળે? સબાચરના નિયમ પરથી આપણી પાસે નિયમ છે, સમાંતર બાજુ ચતુષ્કોણના નિયમ પરથી. બંને સદિશો હોય તો એનો પરિણામી સદિશ બંનેની વચ્ચે મળે, એટલે એનું રિઝલ્ટ સદિશ આ તરફ હોય. આ બળ એટલે જ આપણું F1. આમ આપણે લખી શકીએ, આમ Q1 પર સંયુક્ત રીતે લખવું હોય તો Q2 અને Q3 વડે લાગતું બળ લાગતું વિદ્યુત બળ કોના પર લાગે તો કે 1 પર, તો એને દર્શાવાય F1. કોના કોના વડે? 2 અને 3 વડે, એટલે કે આ બંને ગણ્યા તે, એટલે કે F1 બરાબર F12 પ્લસ F13. આ વાત આપણે ઓલરેડી વિધાન સ્વરૂપે અહીંયા કરેલી છે કે કોઈ એક વીજભાર પર લાગતું બળ બાકીના વીજભારો વડે લાગતા બળોના સદિશ સરવાળા જેટલું હોય છે, એટલે કે F12 પ્લસ F13. આ ત્રણ વીજભારોના તંત્ર માટે જે આ વિધાન સ્વરૂપ છે એ આપણે ગાણિતિક સ્વરૂપે રજૂ કર્યું. મતલબ કે આ વસ્તુ ઘણા બધા વીજભારોના તંત્ર માટે હંમેશા આ વાત ક્લિયર રાખો કે કોઈ પણ એક વીજભાર લાગતું બળ કેટલું, તો કે બાકીના દરેક વીજભાર વડે લાગતા બળોના સદિશ સરવાળા જેટલું. ખાસ યાદ રાખો, સદિશ સરવાળો એટલા માટે બળ આપણી કેવી રાશિ? સદિશ રાશિ. એટલે આ મહત્વનું. તો આ બંને બળો આપણે જે ગણ્યા એ આમાં એડ કરી દઈએ એટલે આપણું પહેલા પરનું બળ ગણી શકીએ. F1 ઇઝ ઇક્વલ ટુ F12 એટલે આ 1/4πε0 Q1 Q2 upon R12 નો સ્ક્વેર into R12 caret plus F13 1/4πε0 Q1 Q3 upon R13 નો સ્ક્વેર into R13 caret. તો હતી આપણી 1 પર બાકીના વીજભારો વડે લાગતા બળની વાત. એવું પૂછે કે 2 પર કોણ કોણ બળ લગાડે, તો આકૃતિ બદલાય અને અહીંયા પર રચના બદલાય. 2 પર તો અહીંયા F2 આવશે. 2 પર કોણ લગાડે તો કે 1 લગાડે, તો આ તો જશે તે Q1 Q2. અહીંયા દર્શાવવાની રીત આવું થઈ જાય F21 અને અહીંયા દર્શાવવાની રીત થાય F23. એમ તમે જ વિચારો, 3 પર ગણવાનું થાય તો અહીંયા F3 આવી જાય, અહીંયા કોણ આવી જાય? F31, અહીંયા F32. આ રીતે આપણે કોઈ પણ એક વીજભાર પર લાગતા બળનો સદિશ સરવાળો ગણી શકીએ. n વીજભારોનું તંત્ર હોય તો એ ચર્ચા પણ આપણે જોઈએ. તો હવે આપણે n વિદ્યુત ભારોના તંત્ર માટે આ વાત જોવી, ઘણા વીજભારો માટેની. તો n વીજભારો આપણે ધારી લીધા. n વીજભારોમાં વીજભારો ધારો કે Q1 Q2 Q3 અપ ટુ Qn હોય, એના સ્થાન સદિશો અનુક્રમે R1 R2 R3 અપ ટુ Rn હોય.
તો Q1 પર લાગતું વિદ્યુત બળ, કોઈ એક વીજભાર પર લાગતું બળ હમણાં જ આપણે ભણ્યા, બાકીના દરેક વીજભારો વડે લાગતા બળના સદિશ સરવાળા જેટલું હોય. ખરેખર આ સિદ્ધાંત છે અને આ સિદ્ધાંતને સંપાતપણાનો સિદ્ધાંત કહેવાય. આ સિદ્ધાંત આપણો સંપાતપણાનો છે. આ વાત જે રજૂ થઈ એ આપણી સંપાતપણાના સિદ્ધાંત મુજબ થઈ. તો Q1 પર લાગતું બળ, તો એને સવાલ કરીએ ભાઈ Q1 પર કોણ કોણ લગાડી શકે, તો કે 2, બાકીના દરેક 1 સિવાયના દરેક, એટલે 1 પર 2 વડે એટલે F1 2, 1 પર 3 વડે એટલે F1 3, 1 પર 4 વડે, અથવા વ્યાપક રીતે હું ડાયરેક્ટ લખી નાખું, આપણી પાસે 4 ની રજૂઆત અહીંયા નથી કરી, તો ડાયરેક્ટ વ્યાપક રીતે 1 પર n વડે એટલે F1n. હવે આ દરેકના ફોર્મ્યુલા આપણે કુલમના નિયમથી લખી નાખીએ તો 1 પર 2 વડે બંને વિદ્યુતભારોના ગુણાકારના સમપ્રમાણમાં, પહેલા તો અચળાંક 1/4πε0 Q1 Q2 upon R12 નો સ્ક્વેર into R12 કેરેટ. અહીંયા રજૂઆત કરીએ તો 1/4πε0 Q1 Q3 upon R13 નો સ્ક્વેર into R13 કેરેટ. 1/4πε0 Q1 Qn upon R1n નો સ્ક્વેર into R1n કેરેટ. ત્યાં n વીજભારોના તંત્રના વ્યક્તિગત બળ થયા. હવે આ દરેક બળનો સદિશ સરવાળો કરીએ એટલે આપણો n વીજભારો માટેના તંત્રના કુલ બળની ચર્ચા થઈ ગઈ. આમ કુલ બળ, આમ Q1 પર કુલ બળ કેટલું લાગે, તો એને આપણે દર્શાવીએ F1 વડે. F1 ઇઝ ઇક્વલ ટુ આપણે લખી શકીએ આ દરેકનો સદિશ સરવાળો, એટલે હું સીધું લખું 1/4πε0 એટલે કે F1 2 Q1 Q2 upon R12 નો સ્ક્વેર into R12 કેરેટ પ્લસ 1/4πε0 Q1 Q3 upon R13 નો સ્ક્વેર into R13 caret up to 1/4πε0 Q1 Qn upon R1n નો સ્ક્વેર into R1n caret. આને બીજી રીતે રજૂ કરવું હોય તો F1 કોમન શું નીકળે, તો કે Q1 ના છેદમાં 4πε0 દરેક પાસે છે, Q1 અહીંયા Q1 ને અહીંયા Q1 અને 4πε0 યાની કે 1/4πε0 વધે શું Q2 ના છેદમાં R12 નો સ્ક્વેર into R12 કેરેટ પ્લસ Q3 ના છેદમાં R13 નો સ્ક્વેર into R13 કેરેટ પ્લસ અપ ટુ Qn ના છેદમાં R1n નો સ્ક્વેર into R1n કેરેટ. આ બધો સરવાળો છે અને સતત છે, ત્યારે આપણે ગણિત મુજબ સરવાળો સતત હોય તો Q1/4πε0 સિગ્મા I બરાબર 1 થી લઈને n સુધી. આમ તો 1 હોય ન લેવું, એટલે જ્યાં I is not equal to 1 ન લેવું, આવું પર રજૂ કરી શકીએ. અથવા એમ પણ રજૂઆત કરી શકીએ 2 થી લઈને n સુધી, 1 તો બહાર નીકળી ગયું. હવે દરેકનો સદિશ સરવાળો Qi upon R1i નો સ્ક્વેર into R1i કેરેટ. IMCQ માં આપણને પૂછી શકે કે n વીજભારોના તંત્ર માટે કોઈ વીજભાર પર લાગતા બળનો સદિશ સરવાળા માટેનું ફાઇનલ ફોર્મ્યુલા આ થયું. આમાં આપણું ખરેખર તમે જોવા જાવ તો સ્થિત વિદ્યુત શાસ્ત્ર કોના પર ઊભું? આ સદિશ સરવાળા માટેનો નિયમ કોનો છે? સ્થિત વિદ્યુત શાસ્ત્ર આપણું કોના પર ઉભેલું છે અત્યાર સુધી ભણાતું? અથવા આવો પણ ટૂંકો પ્રશ્ન MCQ જે કાંઈ પણ આવે તો કે આપણું સ્થિત વિદ્યુત શાસ્ત્ર આપણે દરેક બળનો બંને વિદ્યુતભારોના ગુણાકારના સમપ્રમાણ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં. આ નિયમ કોનો? તો કુલમનો નિયમ. તો કે સ્થિત વિદ્યુત શાસ્ત્ર એ કુલમનો નિયમ
અને n વીજભારોનું તંત્ર હોય તો કે સંપાતપણાનો સિદ્ધાંત અથવા સંપાતપણાનો નિયમ. આ બે નિયમ પર આપણું સ્થિત વિદ્યુત શાસ્ત્રનો અભ્યાસ થઈ શકે. ખરેખર આપણે જે n વીજભારોનો સદિશ સરવાળો કરીએ એ કોના પર કરીએ તો કે સમાંતર બાજુ ચતુષ્કોણને આધારે. સમાંતર બાજુ ચતુષ્કોણનો જે નિયમ છે સદિશો માટે, એના આધારે આપણે સદિશ સરવાળા કરીએ. આ સદિશ સરવાળા એટલે આ બધા ટૂંકા પ્રશ્નો MCQ SQ જે કાંઈ પણ આપણે સમજીએ એના માટે ઉપયોગી. તો આ વાત અહીંયા ક્લિયર થાય. ફાઇનલ સૂત્ર આપણું કે કોઈ પણ એક વીજભાર પર લાગતું બળ, ફરી રિવાઇઝ કરું કે કોઈ પણ એક વીજભાર પર લાગતું બળ ગણવાનું થાય એટલે બાકીના તમામ વીજભાર વડે લાગતા બળનો સદિશ સરવાળો. આપણને એક્ઝામ્પલ પણ આપેલા છે, એ પણ જોઈશું. અસ્તુ.